नमस्कार विद्यार्थी मित्रों, आस्था स्कूल विडियो लेक्चर में फरी एक बार आपनु हार्दिक स्वागत है। मित्रों, आज आप चेप्टर त्रण अनुमान ना जे नियमों छे तेनो अगाउनो विडियो लेक्चर जोवानो छे, जे विडियो नंबर त्रण। तो मित्रों, आ खाली जगह जे रूपलक्षी खाली जगह छे, जे आगळनो टॉपिक छे मनोयत्न 3.1 अंदर, ते आगळनो टॉपिक छे खाली जगह। तो खाली जगह कई रीते आवे ते आ लेक्चर नी अंदर आपणे शीखवानुं छे। तो जो मित्रों, अहींया टोटल 9 क्रम आपेला छे, 9 क्रम बधा स्टेप आपेला छे, ते स्टेपना आधारे आ खाली जगह पूरवानी छे। परंतु अहींया पी आपेलो छे, अहींया पी ओब्लिक तेथी के समूह से एम ई एवं दर्शावे छे। खाली पी छे ते आधार विधान छे, त्यार पछी पी पछी ओब्लिक छे ते फलित विधान छे। आपणे साबित करवानुं छे के समूह से एम, जे के समूह से एम छे ते फलित विधान छे, ते फलित विधान छे ते आपणे साबित करवानुं छे। जे बाकीना छे ते आ एक अहींया आधार विधान आपेलुं छे। तो आगळ जोईए तो पहेलो क्रम छे आधार विधान छे, बीजू क्रम छे ते आधार विधान छे, परंतु फलित विधान आपणे साबित करवानुं छे के समूह छे एम। ओके, त्यार पछी त्रीजो क्रम, त्रीजा क्रम में के जे शर्ती के, तो जे शर्ती के अहीं जो मित्रों, जे शर्ती के समझवा माटे हूँ अहीं लखीश बधुं। जे शर्ती के, जे शर्ती के छे, तो जो जे शर्ती के अहीं आपेलुं छे। जे शर्ती के एक आवो नियम हतो, जो हूँ तमने याद करावी दऊं, के पी समूह क्यू तेथी पी अथवा तो क्यू, बराबर आवो नियम हतो, जे सिम्पनो नियम हतो, छूटा पड़ता था, पण तार्किक कारक केवो होवो जोईए समूह छे। तो जो आमांथी पी छूटो पड़े छे, आमांथी क्यू छूटो पड़े छे, तो आ अहीं आपणे पी छे, आ एल समूह छे, ए क्यू छे, समूह छे आपेलो छे, एमांथी जे शर्ती के, जे शर्ती के अहीं आपेलो छे, तो पी अहीं आपेलो छे। तो जो मित्रों, आपणे अहीं पहेलामांथी आमां टोटल एक आधार विधान अने एक ज फलित विधान छे, तेथी आ एक आधार विधान अने एक फलित विधान। तो आपणे मित्रों आ स्टेप रह्यु त्रीजा नंबरनुं स्टेप, शेना आधारे मळ्युं के पहेलाना सिम्पना नियमना आधारे, बराबर छे। ओके, त्યાર પછી જે, તો જે મિત્રો અહીંયા આપેલો છે સમૂહ છે એલ, અને જે અહીંયા આપેલો છે, તો અહીંયા પણ આ નિયમ લાગુ પડશે, જે એટલે પી સમૂહ છે એલ ક્યુ તેથી પી તેથી જે। તો મિત્રો બીજાનો સિમ્પ, જે બીજી હરોળ છે, તે બીજી હરોળ છે તેમાં સિમ્પનો નિયમ લાગુ પડશે, એક આધાર વિધાન એક ફલિત વિધાન, એક આધાર વિધાન અને એક ફલિત વિધાન, બીજી હરોળમાં સિમ્પનો નિયમ લાગુ પડશે। ઓકે, ત્યાર પછી આગળ કે, તો કે છે મિત્રો, કે અહીંયા આપેલો છે અને આપણે જે સાબિત કરવાનો છે, તો જો મિત્રો જે શરતી કે, જે તેથી કે, એક આવો નિયમ હતો એમપીનો નિયમ, કે ભાઈ પી શરતી ક્યુ, પી તેથી ક્યુ, પી શરતી ક્યુ, પી તેથી ક્યુ, એમપીનો નિયમ, પૂર્વાંગના સ્વીકાર પરથી ઉત્તરાંગના સ્વીકારને લગતો નિયમ। તો આ પી અહીંયા, આ શરતી અહીંયા, ક્યુ કે, આ પી છે અહીંયા અને કે અહીંયા, જે આ કે અહીંયા આપેલો છે, બરાબર છે। તો અહીંયા આપણે એમાં બે આધાર વિધાન અને એક ફલિત વિધાન હતું, તો બે આધાર વિધાન આવશે, ક્યુ ક્યુ આધાર વિધાન આવશે, તો કે ત્રીજા નંબરની હરોળનું આધાર વિધાન અને ચોથા નંબરની હરોળના આધાર વિધાનમાં એમપીનો નિયમ લાગુ પડશે। ઓકે, કેનું કામ પૂરું, ત્યાર પછી એલ શરતી એમ, એલ શરતી એમ, તો જો મિત્રો એલ શરતી એમ, એલ શરતી એમ અહીંયા આપેલું છે, તો જે આપણે મેં તમને આ નિયમની વાત કરી એમ, એક આધાર વિધાન હોય એના ઉપરથી એક ફલિત વિધાન, નિષ્પન્ન આપણે કોઈ પણ કરી શકીએ, કાં તો પી એમાંથી ફલિત વિધાન સાબિત કરી શકીએ, અથવા તો ક્યુ, પી સમૂહ છે ક્યુ આપેલું હોય તો, તો અહીંયા પી સમૂહ છે ક્યુ આપેલું છે, એમાંથી આપણે ક્યુ હું લઈ શકું ડાયરેક્ટ, કારણ કે આમાંથી આપણા નિયમ પ્રમાણે હું એલ શરતે એમ, જે એલ શરતે એમ અહીંયા આપેલું છે,
तो एम एक आधार विधान है, जो मित्रों एक आधार विधान है, एक फलित विधान है। तो हूँ पहला सीम्पना नियमना आधार आ स्टेप अँ लई सकूँ। ओके, त्यार पी एल, तो एल से मित्रों एल एल अँ आप जो एल अँ आप जे समूह से एल, जे समूह से एल, तो एम एल से साबित थी सके पी शर्ती बी समूह से क्यू, पी अथवा तो क्यू अथवा तो एल। तो अँ बीजा बीजी हरोल में सीम्पनो नियम लागू पड़े, जेटला आधार विधान होटली हरोल आए, बे आधार विधान हो तो बे हरोलना नाम आए, कोईपण एक आधार विधान हो तो एक हरोल नाम आए, त्रण आधार विधान हो तो त्रण हरोलना नाम आए। ओके, त्यार पछी आगळ आगळ जोईए मित्रों आपणे एम, तो एम छे जे अहींया एम आपेलो छे, तमने नियम आवडता होय तो नियमना आधारे तमे डायरेक्ट तमने खबर पड़ी जाए कि अहींया कयो नियम लागू पड़े छे। तो एल शर्ती एम, एल तेथी एम, तो अहींया मित्रों आ नियम लागू पड़शे पी शर्ती क्यू, पी तेथी क्यू, पी शर्ती क्यू, पी तेथी क्यू, पी शर्ती क्यू, पी तेथी क्यू। एम पी नो नियम पूर्वांगना स्वीकार पर उत्तरांगना स्वीकार ने लगता नियम हो जो पहलो नियम आपणे भण्या तो एम पी नो नियम। ओके, तो एमां जो मित्रों बे आधार विधान आपेला छे अने एक फलित विधान आपेलू छे, तो अहींया पण जो बे आधार विधान अने एक फलित विधान, तो क्यों क्यों आधार विधान उपरथी आपणे फलित विधान साबित थयुं, तो के हरोल नंबर छ अने हरोल नंबर सात, हरोल नंबर छ अने हरोल नंबर सातना एमपीना नियम। आ क्यों नियम छे? एमपी नो नियम, जे आपणे विडियो लेक्चर एकनी अंदर आपणे भण्या एमपीना नियमना आधार अपने अँ एम से मल्यो। त्यार पछी के एक समूह से एम, के समूह से एम, के अँ आप एम अँ आप के अँ आप एक एम अँ आप, तो पांच अने आठ एक नियम आवो हतो कहीं के भाई पी क्यू तेथी पी समूह से क्यू, कंज कंजक्शन कंजनो नियम जोड़वानो के भाई जोड़वू, पण जोड़वानु सेना आधारे पी बे आधार विधान होय तो एक फलित विधान में जोड़वानु, पण समुच्चय तार्किक कारक वडे जोड़ाय। तो मित्रों एक अहीं आधार विधान छे तो पी, पी अहीं आपेलू छे अने क्यू छे तो अहीं आठ नंबर पर आपेलू छे, आठ नंबर ने रोल में बराबर छे, तो के अने एम, के अने एम छे ते समूह से तार्किक कारक वड़े अहीं जोड़ेला है। तो मित्रों पहलू आधार विधान क्यों थाय? बे आधार विधान, तो पहलू आधार विधान पांच अने बीजू आधार विधान आठ, क्यों नियम लागू पड़ो? कंज, कंज एटले उमेरू जोड़ू आ नियम। तो मित्रों आवी रीते जे खाली जगह आपेली है ते घणी बधी खाली जगह आपेली है एमां एक मैं अहीं दाखलो लख्यो छे, बीजो हूँ तमने अत्यारे करावु छु। एमानु बीजू उदाहरण अहीं मैं लखेलू छे, तो बीजा उदाहरणनी अंदर जो मित्रों पी, पी अने पी त्रण आधार विधान छे, जे पी आपेला होय ते आधार विधान होय एना उपरथी आपणे बाकीना जे विधान छे ते साबित करवाना होय अने छेलू आधार विधान होय ओब्लिक करीने तेथी ते आपणे साबित करवानुं होय जे अहीं आपेलू छे। निषेध एक समूह से निषेध से काउंस पूरो विकल्पन पी जे आपणे साबित करवानुं छे। तो एनी पहला मित्रों आपणे जोईए के चौथी हरोळनी अंदर आपणे निषेध, ओके त्रण हरोळनुं काम पूरुं, पहली हरोळ, बीजी हरोळ अने त्रीजी हरोळ, तो चौथी हरोळमां निषेध बी आपणे जोवानुं छे। तो निषेध बी आपणे जोईए तो निषेध बी बराबर छे અહીંયા આપેલું છે, તો તે જો મિત્રો આપણે કયા નિયમના આધારે અહીંયા મળશે? આ નિયમના આધારે, સિમ્પના નિયમના આધારે, જેનું ગુજરાતી નામ છે સરળીકરણને લગતો નિયમ, સિમ્પનો નિયમ, બરાબર છે? તો ચોથી હરોળ છે તે આપણે ત્રીજી હરોળના સિમ્પના નિયમના આધારે મળશે, બરાબર છે?
ત્યાર પછી આગળ નિષેધ એ તો મિત્રો તમારે જોવાનું કે ભાઈ અહીંથી ઉપર જે એક છ સાત આઠ અને નવ હરોળમાં તમારે જોવાનું જ નથી, ઉપર જ જોવાનું છે. ઉપરથી ક્રમ બાય ક્રમ તમારે નીચે આવવાનું છે. તો મિત્રો અહીંથી તમારે જોવાનું છે કે ભાઈ અહીંથી ઉપર છે તે કેવો નિયમ લાગુ પડે છે. તો નિષેધ એ તો તમારે પહેલાં એ જોવાનું કે ભાઈ આપણે ફલિત વિધાન હતા, નિયમો આપણે આઠ જોઈએ તો આઠ નિયમોના આધારે જે ફલિત વિધાન હતું તે ફલિત વિધાનમાં નિષેધ શામાં જોવા મળતું હતું? તો કે ભાઈ નિષેધ છે તે આપણે એક એમટીના નિયમમાં જોવા મળતું હતું. એમટીનો નિયમ, એમટી ઉત્તરાંગના નિષેધ પરથી પૂર્વાંગના નિષેધને લગતો નિયમ, એમટીનો નિષેધ આવો આપણો નિયમ આવો હતો. પી શરતી ક્યુ, નિષેધ ક્યુ તેથી નિષેધ પી, બરાબર છે? આવો નિયમ હતો. નિષેધ ફલિત વિધાન આવે છે, બરાબર છે? તો જો મિત્રો અહીંયા તમે જુઓ તો નિષેધ છે તે નિષેધ ફલિત વિધાનની અંદર આવે છે. ત્યાર પછી તમે પી શરતી ક્યુ, નિષેધ ક્યુ તેથી નિષેધ પી. તો જો મિત્રો આ સ્ટેપ અહીંયા આ જે ક્યુ છે તે ક્યુ અહીંયા અને પી છે તે પી અહીંયા. જો એમટીના નિયમનો રૂપ જુઓ તે રૂપમાં તમે અહીંયા જોશો તો તમને સમજ આવી જશે. તો બે આધાર વિધાન છે ને એક ફલિત વિધાન છે. તો આમાં કયું કયું આધાર વિધાન હતું? આધાર વિધાન એક અને આધાર વિધાન ચારના એમટીના ચાર એમટીના નિયમના આધારે જે આપણે નિષેધ એ છે તે જોવા મળશે. ત્યાર પછી નિષેધ ડી, તો નિષેધ ડી છે તે અહીંયા આપેલો છે. તો અહીંયા આપણે જોયું કે આ નિયમ લાગુ પડશે, સિમ્પનો સલ્લી કલરનો નિયમ, કે ભાઈ એમાંથી છૂટવું પડે પણ સમુચય તાર્કિક કારક આપેલું હોવું જોઈએ, બરાબર છે? સમુચય તાર્કિક કારક અહીંયા આપેલું છે તેમાંથી નિષેધ ડી, નિષેધ ડી છૂટવો પડશે, બરાબર છે? તો ત્રીજાના હરોળના સિમ્પના નિયમના આધારે આપણે નિષેધ ડી છે તે જોવા મળશે. ત્યાર પછી નિષેધ સી, નિષેધ સી. તો પાછું જો આ ફલિત વિધાન જ છે, તમારે એમ માનવાનું ઉપરના છે તે બધા આધાર વિધાનો છે તે આને લાગુ પડે છે, તે આપણે ફલિત વિધાન છે તે આ જ હોય. તો નિષેધ સી, તો પાછું આવ્યું કે ભાઈ નિષેધ છે તે કયા નિયમમાં જોવા મળે છે? તો કે ભાઈ એક એમટીના નિયમમાં જોવા મળે છે. તો પહેલાં એમટીનું કામ લઈ લઈએ આપણે. એમટીનો નિયમ, એમટીનો નિયમ જે અહીંયા આપણે જોયેલો છે, તો કે ભાઈ પી શરતી ક્યુ, નિષેધ ક્યુ તેથી નિષેધ પી, બરાબર છે? ફલિત વિધાન નિષેધ આપેલું છે. તો નિષેધ સી, બરાબર છે? તો નિષેધ સી છે તે અહીંયા એક સી આપેલો છે. તો હરોળ નંબર બે અને હરોળ નંબર છ ના એમટીનો નિયમ લાગુ પડે તો આપણે જોવા મળશે. જો મિત્રો પી શરતી ક્યુ, નિષેધ ક્યુ એટલે નિષેધ ડી તેથી નિષેધ પી તેથી નિષેધ સી. તો અહીંયા મિત્રો હરોળ નંબર બે અને હરોળ નંબર છના એમટીના નિયમના આધારે આ આપણે જોવા મળશે ફલિત વિધાન. ત્યાર પછી આઠમી હરોળ, નિષેધ એક સમુચય નિષેધ સી, નિષેધ એક સમુચય નિષેધ સી. તો મિત્રો જો અહીંયા નિયમ કે ભાઈ સમુચય તાર્કિક કારકોનો ઉપયોગ થયો છે, તો નિયમ આઠ આપણે જોઈએ એમાં ફલિત વિધાનમાં સમુચય આવતું હોય એવું કેવું? તો કે ભાઈ એક નિયમ આવો હતો આપણે જે કંજક્શનનો નિયમ હતો. એક પી આપેલો હોય, ક્યુ આપેલો હોય, બે આધાર વિધાન ઉપરથી આપણે પી સમુચય ક્યુ જે છે તે આપણે સાબિત કરી શકતા હતા, બરાબર છે? તો નિષેધ એ, નિષેધ એ અહીંયા આપેલો છે, નિષેધ એ છે તે અહીંયા આપેલો છે. ત્યાર પછી નિષેધ સી, જે નિષેધ સી છે તે અહીંયા આપેલો છે. આ બંનેમાં સમુચય સાથે જોડેલું છે. તો નિષેધ એ અને નિષેધ સી, નિષેધ એ અને નિષેધ સી ને સમુચય સાથે જોડેલું છે. તો અહીંયા મિત્રો આઠમા હરોળની અંદર પાંચમો અને હરોળ નંબર સાત, હરોળ નંબર પાંચ અને હરોળ નંબર સાતમાં કંજ, કંજક્શન, કંજનો નિયમ લાગુ પડશે, બરાબર છે? ત્યાર પછી
ત્યાર પછી નિષેધ એક સમુશય નિષેધ છે કાઉસ પૂરો વિકલ્પન પી એવું આપેલું છે. તો આ આપણું ફલિત વિધાન છે. તો ફલિત વિધાન છે તેમાં વિકલ્પન તાર્કિક કારકથી જે ફલિત થતું હોય તેવું કયું છે? તો એક નિયમ હતો આપણો એડનો નિયમ. તો કે ભાઈ એડ છે તે એક આધાર વિધાન આપેલું હોય તેના સાથે વિકલ્પન તાર્કિક કારક જોડાય અને કોઈ પણ ફલિત વિધાન જોડી શકતા હતા આપણે એમાં. તો એક અહીંયા આપણે દાખલા તરીકે પી આપેલો હોય આધાર વિધાન, તો ફલિત વિધાન છે તેનું પી વિકલ્પન એ, પી વિકલ્પન એ કોઈ પણ ફલિત વિધાન એની સાથે જોઈન્ટ થઈ જતું પણ વિકલ્પન તાર્કિક કારકથી, બરાબર છે? તો જો મિત્રો અહીંયા આ છે પી અહીંયા આપેલો છે નિષેધ એક સમુશય સી, તો નિષેધ એ સમુશય સી પછી ફલિત વિધાન છે, તો આ ફલિત વિધાન છે વિકલ્પન અને પી ક્યાંય આપેલો જ નથી આમાં, તેમ છતાંય પી મૂકેલો છે, પણ નિયમ છે એડનો નિયમ, વિધિવાચક દ્વિધાનુમાનને લગતો નિયમ છે. એનું ગુજરાતી નામ છે વિધિવાચક દ્વિધાનુમાનને લગતો નિયમ. તો એ નિયમમાં વિકલ્પન સાથે કોઈ પણ ઉમેરી શકીએ. તો આપણે એ શાના આધારે ઉમેરી શકીએ? તો કે ભાઈ આઠમી હરોળ છે તે આઠમી હરોળના એડના નિયમના આધારે છે તે આપણે અહીંયા ઉમેરી શકીએ. તો મિત્રો આવી ઘણી બધી ખાલી જગ્યાઓ આપેલી છે તે તમારે જાતે બધાને લખવાની છે.